નમસ્કાર, આપની સાથે હું રિયા મેર, કેટીવી ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચારની શરૂઆત કરતા પહેલા જોઈએ આજના મુખ્ય સમાચાર. હળવદમાં રોટરી ક્લબ ઓફ હળવદ દ્વારા વિનામૂલ્ય નેત્રહીનની સાધન સહાય શિબિર યોજાય. હિંમતનગર ખાતે આવેલ ભાજપના કેન્દ્રીય પ્રધાન થાવરચંદ ગેહલોત અયોધ્યાનો મુદ્દો છેડી રાહુલ ગાંધી પર આકરા પ્રહારો કર્યા. સમાચારમાં ફરી એકવાર આપનું સ્વાગત છે. હવે સમાચારને જોઈએ વિગતવાર. હળવદમાં રોટરી ક્લબ ઓફ હળવદ દ્વારા વિનામૂલ્ય નેત્રહીન સાધન સહાય શિબિર યોજાઈ. હળવદ વૈજનાથ મહાદેવ મંદિર ખાતે રોટરી ક્લબ ઓફ હળવદ દ્વારા ડોક્ટર દીપક કુમાર વસંતરાય રાવલના સૌજન્યથી વિનામૂલ્ય નેત્રહીન સાધન સહાય શિબિરનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. આ શિબિરમાં સુરેન્દ્રનગર અને મોરબી જિલ્લામાંથી 109 લાભાર્થીઓએ લાભ લીધો હતો. આ પ્રસંગે ગુજરાત રાજ્યના પંચાયત મંત્રી જયંતિભાઈ કવાડિયા, ભાજપ પ્રમુખ અજયભાઈ રાવલ, પાલિકા પ્રમુખ રણછોડભાઈ દલવાડી, એપીએમસી ચેરમેન રણછોડભાઈ પટેલ સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે રોટરી ક્લબના પ્રમુખ ચિનુભાઈ પટેલ, સેક્રેટરી રાજેન્દ્રસિંહ રાણા તથા અન્ય સભ્યોએ ભારે જહેમત ઉઠાવી હતી. આ એક સુંદર શિબિરનું આયોજન થયું. આયોજનનો મુખ્ય હેતુ દિવ્યાંગો આજે આ સાધન સહાય દ્વારા. જગદીશ પરમાર, કેટીવી ન્યૂઝ ગુજરાતી, હળવદ. સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ ધડકણ ગામે હાર્દિક પટેલની ખેડૂત અધિકારી સભા યોજાઈ. પ્રાંતિજના ધડકણ ખાતે હાર્દિકની ખેડૂત અધિકાર સભા યોજાઈ, જેમાં હાર્દિકે નરેન્દ્ર મોદીને સાહેબ કરી આકરા પ્રહારો કર્યા હતા. વડાપ્રધાનની મિમિક્રી પણ કરી હતી. હાર્દિકે વડાપ્રધાને આપેલા વચનો પણ યાદ કર્યા હતા અને હાલમાં થઈ રહેલા મોંઘવારી અને બેરોજગારીને લઈને ભાજપ સરકાર પર આકરા પ્રહારો કર્યા હતા. ભાજપ તો માર્કેટિંગનું મશીન છે અને સાહેબ તો બહુ ગપ્પા મારે છે, એમ કહી મોદી પર આકરા પ્રહારો કર્યા હતા. હાર્દિક પટેલે રાહુલ ગાંધીને આડકતરી રીતે પ્રહારો કરતા કહ્યું હતું કે આજે જિલ્લામાં બે લોકોએ મુલાકાત લીધી, જેમાં એક કાર્યક્રમમાં ખુરશીઓ ખાલી હતી તો અહીં બેસવાની જગ્યા નથી. બોલવાનું મશીન છે, બા જોરથી બોલવાનું, જુઠ્ઠું બોલવાનું, વારંવાર બોલવાનું, એટલે તમને મજા લાગે કે સાહેબ વાંચો. હમણાં અક્ષરધામમાં આવેલા, અક્ષરધામ મંદિરમાં અમે, હું અહીંયાથી ચડ્યો, મને ફાયું નહીં, એટલે સ્વાભાવિક છે કે બાજુ વાળા ભાઈ આપણો હાથ પકડે. તેમાં માઇકમાં થોડું કે મારો હાથ પકડો, મને કોઈ ચિંતા નહીં. હાર્દિક પટેલ, કેટીવી ન્યૂઝ ગુજરાતી, સાબરકાંઠા. હિંમતનગર ખાતે આવેલ ભાજપના કેન્દ્રીય પ્રધાન થાવરચંદ ગેહલોતે અયોધ્યાનો મુદ્દો છેડી રાહુલ ગાંધી પર આકરા પ્રહારો કર્યા. કોંગ્રેસના રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ રાહુલ ગાંધી ઉત્તર ગુજરાતની મુલાકાતે છે અને તેઓ મંદિરોની મુલાકાત લઈ રહ્યા છે. તેને હારના ડરની મુલાકાત ભાજપના કેન્દ્રીય પ્રધાન થાવરચંદ ગેહલોતે ગણાવી છે. ત્યારે વિધાનસભાની ચૂંટણીને લઈને સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર ખાતે આવેલા કેન્દ્રીય પ્રધાન થાવરચંદ ગેહલોતે રાહુલ ગાંધીના આ મંદિરોની મુલાકાતોને હારના ડરની મુલાકાત ગણાવી રાહુલ ગાંધી સામે નિશાન તાક્યું છે. તો રામ મંદિરનો મુદ્દો પણ થાવરચંદ ગેહલોતે છેડ્યો છે. અને રાહુલ ગાંધી રામ અને કૃષ્ણ અવતારને સ્વીકારે છે કે નહીં, રામ સેતુના અસ્તિત્વ સ્વીકારે છે કે નહીં, અયોધ્યામાં રામ જન્મની વાતને સ્વીકારે છે કે નહીં, તેવા અલગ અલગ પ્રશ્નો રાહુલ ગાંધીને કરીને રાહુલ ગાંધીને પોતાનું બ્રેઇન વિસ કરવા જણાવ્યું હતું. રાહુલજી, દૂસરોં કા બ્રેઇન વાચ કરને કી બાત કરે ઉસકી બજાય પહેલે વો સ્વયં અપના બ્રેઇન વાચ કરકે હમકો બતાએ કી દુઃખ કી ઘડી મેં તો હર કોઈ મંદિર જાતા હૈ, वो हार के डर से मंदिर में जा रहे हैं या नास्तिकता की प्रवृत्ति को छोड़कर आस्तिकता की ओर बढ़ रहे हैं, और ये दर्शाने के लिए उनको ये बताना चाहिए कि वो भारत के देवी देवताओं का, राम और कृष्ण का अस्तित्व स्वीकार. हार्दिक पटेल, केटीवी न्यूज़ गुजराती, साबरकांठा. હળવદ પર્યાવરણ સરકારી શિક્ષણ કેન્દ્ર દ્વારા 60 જેટલી શાળાઓમાં વિવિધ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. હળવદ પર્યાવરણ શિક્ષણ કેન્દ્ર દ્વારા આયોજિત હળવદ તાલુકાની 60 જેટલી સરકારી શાળામાં શિક્ષણદીપ મારી શાળા અંતર્ગત કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું.
જેમાં દરેક શાળામાં પર્યાવરણ શિક્ષણના સ્ટાફ દ્વારા વિદ્યાર્થીઓને શાળાએ નિયમિત આવવું, શિક્ષણ જાગૃતિ રેલીનું આયોજન કરી સમજણ આપવામાં આવેલ હતી, તેમજ વિદ્યાર્થીઓને રમત ગમતની કીટ આપવામાં આવેલ હતી. આ પ્રસંગે શાળાના આચાર્ય તથા શિક્ષકો, વાલીઓ અને એસએમસીના સભ્યો, જિલ્લા શિક્ષણ અધિકારી ઘનશ્યામભાઈ દેસરિયા, કાર્યક્રમના સંયોજક અયુબભાઈ સેરસિયા સહિતના ઉપસ્થિત રહ્યા હતા. જગદીશ પરમાર, કેટીવી ન્યૂઝ ગુજરાતી, હળવદ. દર્શક મિત્રો, સમાચારમાં બસ આટલું જ. વધુ સમાચાર માટે અમારી વેબસાઇટ www.ktvnewsgujarati.in પર જોઈ શકો છો. YouTube પર સબસ્ક્રાઇબ કરી શકો છો KTV News ગુજરાતી. ઇન્સ્ટા અને ફેસબુક પર ભી ફોલો કરી શકો છો. વિગતવાર સમાચાર માટે જોતા રહો KTV News ગુજરાતી. સમસ્યા તમારી, ખબર અમારી. નમસ્કાર. ખબર અમારી.